મોટી થોરી વાડિયા ગામે મોરને કંઈક રોગ લાગુ પડ્યો એવું લાગે છે, અથવા તો કંઈ ખાઈ ગયા છે. અને આશ્રમમાં નકરા મોરને પક્ષી સિવાય કંઈ છે. જો મોઢામાંથી આવી રીતે લાળ નીકળે છે, આ અનુભવી કોઈ ડૉક્ટરો સુધી વિડીયો વાયરલ કરો. એટલે અહીંયા ઘણા બધા મોરલા છે, લગભગ 500-600 મોર છે. તો એને બચાવવાની કોશિશ કરો. હું ભરતદાસ કહું છું, તમે બધા વિડીયો વાયરલ કરી દેજો. અને જે ડૉક્ટરો હોય એને પણ જાણ કરો તો વહેલી તકે આ મોરનો ઈલાજ થાય. આજે સાંજે 6 વાગે આ ઘટના બની, 2 મોર પડી ગયા હતા અને દોડી નથી શકતા.